हेलो गुड मॉर्निंग गाइस। तो केम छो तम बधा? आई होप के तम बधा मजामां छो। तो हवे आज जवानुं छे वाડીए, न्या छाटवानी है दवा। हालो मळीए पछी धीरे धीरे। I hold him up. મિત્રો આમાં ખેતર માંથી હેલિકોપ્ટર નીકળ્યું. Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading. ફાઇનલી મિત્રો દવા છટાઈ ગઈ. હવે અમે જઈએ અમારા ઘરે. કેમ છે જેસુક? મજામાં? મજા મોજ ને? ભાજી કે નથી નથી ગયો? આ તો આપણી પીપી લગ ટીકા કરાવવા કાંઈ ગયા પીપી. ઓહો. એ મિત્રો કેમ છો? आई होप के तम बधा मजामां જ રહેશો। તો હવે હું દવા છાટીને પૂગી ગયા ઘરે। તો હવે નાહી ધોઈ લે પછી નિરાતે મળીએ। એ ગાઈસ કેમ છો? आई होप के तम बधा मजामां છો। તો નાહી ધોઈને ફ્રેશ થઈને તૈયાર થઈ ગયા। હવે જમી લઈએ ગાઈસ। નાહી ધોઈને તૈયાર થઈ ગયા, કપડા બપડા પહેરી લીધા, અત્તર માર્યું। હાલો તો હવે ખાઈ લઈએ। તો મિત્રો જમવાનું બની ગયું। જમવામાં હાવ દેશી ઘર ને ઘી અને રોટલી, છાશ, સંભારો, અથાણું। મિત્રો કેમ છો? आई होप કે તમે બધા મજામાં છો। તો અત્યારે અમે મારી ગાડીની ટાંકીમાં અસ્તર માર્યું, હવે કાલ પાછા કલર મારવાનું। અમારા કરશનભાઈ માવો સોરે ટાણા અમારા કરશનભાઈ મારી રહ્યા છે અસ્તર। તો ફાઇનલી મિત્રો જમવાનું થઈ ગયું છે, તો આપણે હવે જમી લઈએ, જમીન પછી નિરાતે મળીએ। તો ફાઇનલી મિત્રો કલર થઈ ગયો છે કમ્પ્લીટ। હવે સવારે ખાલી કોટિંગ ચડાવવાનું છે, તો મળીએ પાછા નિરાતે। કેમ છો? आई होप કે તમે બધા મજામાં રહીશો। તો રાતના વાગ્યા 12:45 હો ગઈ है। એડિટિંગ કમ્પ્લીટ થઈ ગયું બધું। તો હાલો પછી હવે મળીએ નિરાતે નવા વ્લોગમાં। જો મારો વ્લોગ તમને પસંદ આવ્યો તો મારી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં। મળીએ પાછા નવા વ્લોગમાં।